હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મહેતા ક્લાસીસના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે ભણીશું ફ્રેમિંગ ક્વેશ્ચન્સ. આ આપણા WH ક્વેશ્ચન અને ફ્રેમ ક્વેશ્ચનનો ત્રીજો પાર્ટ છે અને છેલ્લો પાર્ટ છે. જો તમે ગમે તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે એને શેર કરજો. અને મારી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો, તો તમને મારા બધા જ વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો આપણે આજનો આ વિડીયો શરૂ કરીએ. લેટ્સ સ્ટાર્ટ ન્યૂ વિડીયો. તો આજના ટોપિકમાં આપણે ફ્રેમિંગ ક્વેશ્ચન વિશે ભણીશું. ક્વેશ્ચન કઈ રીતે ફ્રેમ કરવાના અને પ્રશ્નોના જવાબ આપતી વખતે કઈ રીતનો ક્વેશ્ચન હોય તો આપણે એને જવાબ કઈ રીતે આપીએ. દાખલા તરીકે આપણે જોઈએ, પહેલું એક વાક્ય હું લખું છું: સચિન પ્લેસ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ એવરી ડે. તો મિત્રો, આ ક્વેશ્ચન્સની અંદર આ જે પ્રશ્ન મેં સેન્ટેન્સ લખ્યું એની અંદર તમને મેં જે અંડરલાઇન કરું છું એના આધારે આપણે પ્રશ્ન બનાવી શકીએ, અથવા એવા પ્રશ્ન હોય તો એ જવાબ આવે. દાખલા તરીકે સચિનથી પણ પ્રશ્ન બને, સચિનને કાઢી નાખીએ તો પણ પ્રશ્ન બને, ક્રિકેટ કાઢી નાખીએ તો એ પણ પ્રશ્ન બને, ઇન ધ ગ્રાઉન્ડ કાઢી નાખીએ તો એ પણ પ્રશ્ન બને, અને એવરીડે કાઢી નાખીએ તો એ પણ પ્રશ્ન બને. દાખલા તરીકે આપણે હુથી પ્રશ્ન બનાવો તો હુ પ્લેસ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ. આપણે પહેલો પ્રશ્ન બનાવ્યો કે જે હુથી બનાવી, હુ એટલે કરતા નીકળી જાય છે, એની જગ્યાએ આપણે હુથી પ્રશ્ન બનાવીએ એટલે હુવાળા પ્રશ્ન હોય કોઈ પણ તો એના જવાબમાં આપણે કરતા લખી શકીએ. બીજું આપણે લખાઈએ કે વોટ ડઝ સચિન પ્લે ઇન ધ ગ્રાઉન્ડ એવરી ડે. તો આની અંદર આપણને વોટ ડઝ, વોટ એટલે કર્મ છે એટલે અહીંયા ક્રિકેટ નીકળી ગયું એના જવાબમાં, અને વોટથી પ્રશ્ન હોય તો આપણે જવાબની અંદર કર્મ મૂકી શકીએ. ત્રીજો પ્રશ્ન હું અહીંયા બનાવી શકું છું કે વેર ડઝ સચિન પ્લે ક્રિકેટ એવરી ડે. તો વેર એટલે ક્યાં, એટલે જગ્યા નીકળી ગઈ, ઇન ધ ગ્રાઉન્ડ. તો વેરથી પ્રશ્ન હોય તો આપણને ખ્યાલ આવી જાય કે આપણે જગ્યા એટલે સ્થળ આવે, પ્લેસ આવે. અને વેન ડઝ સચિન પ્લે ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ. તો આની અંદર આપણે વેનથી પણ પ્રશ્ન બનાવ્યો. વેન એટલે સમય, સમય એટલે એવરીડે અહીંયા આવી શકે છે. આપણે જે આ પ્રશ્ન બનાવ્યો તો હુથી જ્યારે પ્રશ્ન બન્યો, હું પછી અહીંયા કોઈ પણ ક્રિયાપદ આવે છે, ક્રિયાપદ પછી અહીંયા કર્મ મૂકી શકીએ, કર્મ મૂકી અને અન્ય મૂકી અને આપણે પ્રશ્ન બનાવી શકીએ છીએ. એટલે વોટથી પ્રશ્ન હોય તો વોટ પછી ક્રિયાપદ આવે, એ ટુ બીનું ક્રિયાપદ હોઈ શકે, ટુ ડુનું ક્રિયાપદ હોઈ શકે, ટુ હેવનું ક્રિયાપદ હોઈ શકે, કે સહાયકારક ક્રિયાપદ મોડલ એક્ઝિલરીઝ પણ હોઈ શકે છે. એટલે ક્રિયાપદ હોય પછી કર્તા આવે, કર્તા પછી અહીંયા જે ક્રિયાપદ આવે એ ક્રિયાપદ એક્શન વર્બ હોય છે. અહીંયા એક્શન વર્બ આવે, અહીંયા ટુ બી અથવા ટુ ડુ અથવા ટુ હેવ અને સહાયકારક ક્રિયાપદ હોય. અને પછી અન્ય મૂકી અને આપણે પ્રશ્ન બનાવી શકીએ. એ રીતે જ આપણે જોઈ શકીએ છીએ કે વેરથી પ્રશ્ન બનાવ્યો તો એમાંય પણ વેર પછી અહીંયા ટુ બી, ટુ ડુ કે ટુ હેવ કે મોડલના કોઈ પણ ક્રિયાપદ આવી શકે. પછી કરતા આવે અને એના પછી ક્રિયાપદ આવે. આ ક્રિયાપદ આપણું એક્શન વર્બ હોય, એટલું યાદ રાખવાનું કે કરતા પછીનું ક્રિયાપદ એ એક્શન વર્બ હોય. એટલે એ એક્શન વર્બ આવે.
અને પછી અન્ય હોય અને છેલ્લે ક્વેશ્ચન માર્ક આવે છે. એ રીતે વેનથી પ્રશ્ન બને તો વેનથી શરૂઆતમાં વેન હોય, પછી એનું ક્રિયાપદ આવે. એ ક્રિયાપદ આપણે ટુ ડુ, ટુ બી, ટુ હેવ અને કોઈ પણ મોડલ પણ હોઈ શકે. પછી કરતા હોય છે, કરતા પછી અહીંયા ક્રિયાપદ છે. આ ક્રિયાપદ આપણે એક્શન વર્બને યાદ રાખવાનું, તો અહીંયા એક્શન વર્બ જ આવી શકે છે. ટુ પ્લે, ટુ રન, ટુ ગો, ટુ વિઝિટ, એ ટાઈપના જે ક્રિયાપદ છે એ બધા ક્રિયાપદ અહીંયા એક્શન વર્બ કહેવામાં આવે છે. અને એના પછી આવે છે અન્ય. અને આ રીતે આપણે WH ક્વેશ્ચન્સ બનાવી શકીએ છીએ. હુ, વોટ, વેર, વેન. હવે બીજું એક ઉદાહરણ હું અહીંયા મૂકું છું મિત્રો, તો કે એની અંદરથી આપણે બનાવીએ કે ધ ટીચર punished Rahul because he came late. તો અહીંયા મિત્ર આપણે બનાવી શકશું બેથી. હુથી પણ બની શકે ધ ટીચર, પણ હું આગળ બનાવ્યું છે એટલે ફરીથી હું નથી બનાવતો. અહીંયા રાહુલ અને હી કેમ લેટ, આ બે શબ્દની નીચે મેં અંડરલાઇન કરી, એના આધારે આપણે ક્રિયા બનાવીએ. તો whom did the teacher punish અને why did the teacher punish Rahul. whom અને why થી આપણે પ્રશ્ન બનાવ્યા. આપણે જોઈએ રૂપ તો એ રીતે થાય કે whom અથવા why મૂકીએ, પછી અહીંયા ક્રિયાપદ મૂકી શકીએ છીએ આપણે. ક્રિયાપદ પછી અહીંયા કર્તા મૂકી શકીએ. કર્તા પછી અહીંયા જે આવે છે કે ક્રિયાપદ ખરું, પણ આ ક્રિયાપદને આપણે એક્શન વર્બ કહીએ છીએ, મેં તમને કીધું એ પ્રમાણે. પછી વાક્ય પ્રમાણે અન્ય આવે છે અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. પહેલું જે ક્રિયાપદની મેં વાત કરી હતી એમાં ટુ બી, ટુ ડુ, ટુ હેવ અને કે મોડલના કોઈ પણ ક્રિયાપદ આવી શકે છે જે હેલ્પિંગ વર્ક છે. અને પાછળ જે ક્રિયાપદ આવે છે એ એક્શન વર્બના હોય છે. અહીંયા આપણે whom અને વાયના પ્રશ્ન કઈ રીતે બનાવવાના એની ચર્ચા કરી. હવે આપણે હાઉ મેનીના પ્રશ્નની ચર્ચા કરી શકીએ છીએ. તો કે there are 25 students going to tour. તો હાઉ મેનીથી બનાવવા માટે તો સૌપ્રથમ આપણે હાઉ મેની પ્રશ્ન જે શબ્દ છે એ મૂકવાનો. હાઉ મેની, પછી નામ, આમાં નામ છે સ્ટુડન્ટ્સ, તો એ સ્ટુડન્ટ અહીંયા મૂકવાનું. હાઉ મેની સ્ટુડન્ટ્સ આર ગોઈંગ ટુ ટૂર. તો અહીંયા 25 જે શબ્દ છે, જે સંખ્યા છે એ નીકળી જાય એ જવાબમાં આવે. એ રીતે આપણે એક હાઉ મચનું પણ હું લઈ શકું છું કે મિસિસ તેંડુલકર is going to buy 1 kilo tea. તો એમાં પ્રશ્ન બનાવવા માટે 1 કિલો એ નીકળી જશે. તો કે હાઉ મચ ટી ઇઝ મિસિસ તેંડુલકર ગોઈંગ ટુ બાય. તો આ રીતે આપણે પ્રશ્ન બનાવી શકીએ. તો એમાં પ્રશ્ન શબ્દ પહેલાં હાઉ મચ અને હાઉ મેની આપણે મૂકવાનો, અને એના પછી જે નામ આવે એ નામ મૂકવાનું, પછી ક્રિયાપદ મૂકવાનું, કર્તા મૂકવાનો અને પછી પાછું ક્રિયાપદ. આપણને બંને ક્રિયાપદની ખબર છે, અલગ અલગ જ છે. અને અન્ય મૂકી અને પ્રશ્નાર્થી મૂકી અને આપણે હાઉ મચ અને હાઉ મેનીથી પ્રશ્ન બનાવી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરું કરીએ છીએ. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને કોઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં એને જરૂરથી નોંધ કરશો, જેથી હું તમને રિપ્લાય આપી શકું.
ટેક કેર એન્ડ કીપ લર્નિંગ.